તો ખજૂરીના લીલા એકદમ રસદાર ફળને ખજૂર કહે છે, જ્યારે અધકચરા ફળને ખારેક કહે છે. જેમ જેમ ખારેક પાકતી જાય તેમ ખજૂર બને છે. તો બે પ્રકારની ખજૂર જોવા મળતી હોય છે, લાલ અને કાળી. આજે છે ને આપણે કાળી ખજૂરમાંથી એક સ્વીટ બનાવવાના છે. તમે મેરેજ બોક્સમાં જોશો તો એકદમ મોંઘી દાટ મીઠાઈઓ આપણે ભરવી પડે છે, પરંતુ જો હું એમ કહું કે આવી મીઠાઈ સરળ રીતે આપણે ઘરે બનાવી લઈએ તો કેવું સારું. તો આપણે ખજૂર અને કાજુનું કોમ્બિનેશન કરીને ખૂબ જ મસ્ત એવી મીઠાઈ બનાવી છે. પણ આપણે જોઈએ તો એમ લાગે કે આવી મીઠાઈ કેવી રીતે બનાવી. તો ચલો હું તમને આવી ફટાફટ એકદમ ઇઝીલી સ્ટેપથી આવી મીઠાઈ શીખવી દઉં. તો ચલો રેસીપી જોશું. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું નિરાળી દુધાળ. પ્રેઝર ફૂડના કિચનમાં તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, એક રિક્વેસ્ટ કરું છું કે મેરેજ સ્પેશિયલ આ સ્વીટ છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ઇમ્પોર્ટન્ટ સાથે હું તમને આ સ્વીટ શીખવવાની છું. એટલે એક પણ સ્ટેપ તમે સ્કીપ ના કરતા રેસીપીને એન્ડ સુધી જોજો. 275 ગ્રામ જેટલો કાળો ખજૂર લેવાનો છે અને 150 ગ્રામ પ્રમાણે આપણે 3 કપ જેટલા કાજુ લેવાના છે. જો આટલું મેઝરમેન્ટ તમે પરફેક્ટ રાખશો એટલે એકદમ જ સ્પેશિયલ તમારી સ્વીટ રેડી છે અને એકદમ પરફેક્ટ બનશે. તો આટલી વસ્તુ તમારે લેવી ખૂબ જરૂરી છે. તો હવે છે ને આપણે કાજુને ગ્રાઇન્ડ કરવાના છે. તો કાજુને કેવી રીતે ગ્રાઇન્ડ કરીશું? એકદમ પલ્સ મોડ ઉપર ગ્રાઇન્ડ કરતા જશું, તેને એકદમ એક સાથે ગ્રાઇન્ડ નથી કરવાના. જુઓ, તમને હું સેજ ચેક કરાવી દઉં અને એક કપ પ્રમાણે જ આપણે ગ્રાઇન્ડ કરવાના છે, એક સાથે કરવાના નથી. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. અને કેવી રીતે? જો આવી રીતે એકદમ જ સરસ આમ મેશી થઈ જાય એવી રીતે આપણે ગ્રાઇન્ડ કરવાનું છે. એકદમ આપણું તેમાંથી ઓઇલ સેપરેટ થવું જોઈએ નહીં. હવે આ બધો જ પાવડર આપણે એક બાઉલમાં કાઢી લેશું અને જુઓ, મેં એક કપ જ ગ્રાઇન્ડ કરીને એડ કર્યું છે. તો આ થઈ ગયો આપણો કાજુનો પાવડર. હવે એક નોનસ્ટિક કડાઈની અંદર 1 ચમચી જેટલું દેશી ઘી લેવાનું છે અને તેની અંદર આપણો કાળો ખજૂર છે ને તેને રોસ્ટ કરવાનો છે. હવે કાળો જ ખજૂર કેમ? તો કાળો ખજૂર છે ને એકદમ પોચો અને આમ સોફ્ટનેસ વાળો હોય છે, એટલે એકદમ જ સરસ જ્યારે તમે તેની સ્વીટ બનાવશો ને ત્યારે એકદમ સહેલાઈથી તેને બનાવી શકશો. તો આ પ્રમાણે તેને 4 થી 5 જ મિનિટમાં શેકાઈ જશે. તમે જુઓ, એક બીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ તમારી સાથે શેર કરું. આ સમયે છે ને ગેસની ફ્લેમ સ્લો રાખજો. અને જેમના બાળકોને વજન નથી વધતું, કે જે મોટેરાઓ છે, કે જેમને શરીરમાં થાક લાગી જાય છે અને જેમને શરીરનું વજન જ નથી વધતું અને કેલ્શિયમની કમી હોય, તેમને છે ને ખજૂરને દૂધ સાથે તો ખાવું જ જોઈએ. મેં પોતે પણ મારા બાળકોને 4 વર્ષ માટે દૂધ અને ખજૂરનું સેવન કરાવ્યું છે અને વજન વધાર્યું છે. આ મારું જ તમારી સાથે શેર કરી રહી છું. તો ખજૂર શેકાઈ જતાં સેમ એ જ કડાઈની અંદર આપણે ખાંડની ચાસણી બનાવી છે. પણ ચાસણી કેવી? તો મધ જેવી. અને અડધા કપ જેટલું લો ફેટવાળું હોય તેવું દૂધ પણ ચાલે અને ફૂલ ફેટવાળું હોય તો પણ ચાલશે. હવે દૂધમાં જ કેમ, તમે પાણીમાં પણ કરી શકો છો. જો તમે લાંબો ટાઈમ માટે, એટલે માનો કે ઉનાળો છે તો તમે પાણીમાં જ બનાવજો, એવી હું તમને પ્રિફર કરું છું. પરંતુ અત્યારે શિયાળો છે ને તો દૂધમાં બનાવજો. સ્વીટનો ટેસ્ટ જ કંઈક અલગ આવશે. અને તમે જુઓ, તાર બિલકુલ નથી થતો. બસ આવી રીતે જ આપણે ચાસણી કરવાની છે. જો તમારી ચાસણી વધારે આવી જાય તો 2 ચમચી જેટલું પાણી નાખી દેજો, એટલે ફરીથી ચાસણી એઝ ઇટ ઇઝ થઈ જાય. ફરીથી તમને એકવાર ચેક કરાવી દઉં. જો આવી રીતે તાર તરત જ તૂટી જવો જોઈએ આપણો. બસ આવી જ આપણને ચાસણી જોઈએ છે. હવે તરત જ આપણે તેની અંદર કાજુનો જે આપણે પાવડર કર્યો છે તે નાખી દેવાનો છે અને ગેસની ફ્લેમ બધી જ સમયે આપણે સ્લો રાખીશું. તો હવે ખાસ ધ્યાન રાખજો કે તેને વધારે પણ મિક્સ નથી કરવાનું. 2 થી 3 જ મિનિટ માટે મિક્સ કરીશું. અને જો વધારે થોડુંક તમારું માનો કડક કે હાર્ડ થઈ જાય છે તો શું કરશો? તો તમે 1 ચમચી જેટલું કે 2 ચમચી જેટલું પાણી અથવા દૂધ નાખી શકો છો. જો દૂધમાં લીધી હોય તો દૂધ નાખજો અને પાણીમાં લીધી હોય તો પાણી નાખજો. જુઓ, ઠીક થઈ ગયું. અને તરત જ આપણે હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેના 2 પાર્ટ્સ કરીશું, કેમ કે આપણે એક કલર પણ આમાં એડ કરવો છે. તો એક પાર્ટ્સને આપણે એક મિક્સિંગ બાઉલમાં મૂકીને તેને ઢાંકી દેવાનો છે અને બીજો ભાગ છે તેને આપણે સેફ્રોનથી કલર કરીશું. આપણે બિલકુલ નેચરલ કલરથી કરવી છે, કોઈ પણ જાતનો કલર નાખવો નથી. તો અહીં મેં છે ને સેફ્રોન અડધી ચમચી જેટલું 4 ચમચી ગરમ પાણીમાં પલાળી રાખ્યું હતું, કેમ કે સેફ્રોન વધારે લઈએ તો તેનો નેચરલ કલર આવશે, નહીંતર લાઇટ યલો કલર થશે. અને તેને હવે મિક્સ કરી લેશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ જેમ થોડું થોડું થીક થવા માંડે ને અને થોડું ડો ફોર્મમાં આવી જાય તેવું આપણે તેને મિક્સ કરી લેવાનું છે. ઓવરકુક નથી કરવાનું. તો યલો કલરનું એક મિશ્રણ આપણું રેડી છે. એટલો મસ્ત કલર આવશે સ્વીટમાં કે તમે બનાવશો ને એટલે તમને ગમી જ જશે. અને ટેસ્ટ તો એટલો જબરજસ્ત કે તમે માનશો જ નહીં કે આ મેરેજની સ્વીટ છે. હવે તેને સેજ ઢાંકી દેવાનું છે. ત્યાં સુધીમાં એક લાકડાનું બોર્ડ લઈને તેને ઘીથી ગ્રીસ કરી લેવાનું અને તેની પર તરત જ આપણો ગરમ જે આ કેસરવાળો માવો છે ને તેને મસળી લેવાનો. 2 મિનિટ માટે મસળશો ને એટલે એકદમ સ્મૂથ તેનું ટેક્સચર આવી જશે. હવે આવી રીતે ખજૂરને મસળવાનો છે. હવે ખજૂર આપણો કેવો છે? પોચો છે, એટલે તેને સેજ પણ વાર નહીં લાગે, ફટાફટ મસળાઈ જશે. અડધી જ મિનિટમાં મસળાઈ જશે. જુઓ, એકદમ લૂઝ થઈ ગયો છે.
અને આ જ હતું કાળો ખજૂર લેવાનું રીઝન. હવે ત્રણેયને મેં આ રીતે મસળીને રેડી કર્યા છે. હવે થોડુંક આપણે લાકડાના બોર્ડ ઉપર ઘી લઈને તેને ગ્રીસ કરીશું અને 2 કાગળને પણ આપણે ઉપર અને નીચે બંને સાઈડ આપણે ઘીથી ગ્રીસ કરવાના છે. તો એ ખાસ જરૂરી છે. અને હવે જે કાજુવાળું સફેદ મિશ્રણ છે તેમાંથી 2 બોલ્સ રેડી થશે. એ જ પ્રમાણે બધામાંથી જ 2 બોલ્સ રેડી થશે. હવે સેજ તેને કોથળી ઉપર આ રીતે દબાવી દેવાનું. તમે બટર પેપર પણ લઈ શકો, પરંતુ બધાની પાસે અવેલેબલ ન હોય એટલે હું ઘરે જ તમે સામાન્ય રીતે કેવી રીતે બનાવી શકો એ જ રીત તમને હું બતાવી રહી છું. હવે વેલણથી સેજ તેને વણી લેશું. એકદમ પતલું પણ નહીં અને એકદમ જાડું પણ નહીં, એવું આપણે તેને વેલણથી આ રીતે રોટલો વણી લેવાનો છે. જેવી રીતે આપણે રોટલી કરીએ છીએ ને એવી રીતે વણતું જવાનું છે. આમ પણ આપણે લેડીઝ તો ખૂબ હોશિયાર હોય, કેમ કે અન્નપૂર્ણાના અવતાર છીએ ને એટલે થોડુંક જોઈએ ને ત્યાં જાજુ શીખી જઈએ. તો આ સફેદ કાજુવાળા મિશ્રણમાંથી આપણે રોટલો બનાવી લીધું છે. જુઓ, ખજૂરમાંથી પણ 2 રેડી થયા છે. હવે તેમાંથી પણ હું આવી રીતે એક રોટલો વળી લઈશ અને તેની ઉપર મૂકી દઈશ. હા, બધાને આપણે અલગ અલગ રાખવા પડશે, એ ખૂબ જરૂરી છે. અને પીળો પણ મેં એવી રીતે વણી લીધો છે. તો હવે આ પીળો જે છે ને એ નીચે રાખીશું, કેમ કે આપણે કલર કોમ્બિનેશન પણ જોવાનું છે. હા, તમને જે રીતે ગમતું હોય ને એવી રીતે પણ તમે કરી શકો છો. તો આપણે સફેદ નીચે રાખીશું, ઉપર ખજૂરનો, અને એકદમ નીચે રાખીશું કેસરવાળો ભાગ. તો અને હવે જો તમે આ ઇમ્પોર્ટન્ટ છે, આ ખાસ ધ્યાન રાખજો. જુઓ, આવી રીતે વાળતું જવાનું છે એકદમ કડક રીતે, એટલે કે તેમાં સેજે ગેપ ન રહેવો જોઈએ. જો ગેપ રહેશે તો તમારા એકદમ સર્કલ બનશે નહીં, કેમ કે લૂઝમાં અને ઢીલા ઢીલા થશે, એકદમ રાઉન્ડ નહીં લાગે. તો ધીમે ધીમે જ આ પ્રોસેસ કરવાની છે. આ પ્રોસેસ મેન છે. બીજી મેં કીધી કે ચાસણી લ્યો ને તો એકદમ આકરી ન આવી જોઈએ, અને આવી જાય તો પણ તને સોલ્વ કરતા મેં બતાવ્યું. હવે આ રીતે રોલ બની જાય ને તો નાઇફથી આપણે 2 કટ આપવાના. ના, અત્યારે નહીં બતાવું તમને, પહેલાં જુઓ, પછી બતાવું છું. આપણે દોરાની મદદથી તેને કટ કરવાનું, એ પણ ખૂબ જરૂરી છે. જે તમે બેકરીમાં જાઓ ને, મોટી હલવાઈની દુકાનમાં, એ છે ને વાયરથી કટ કરતા હોય. જુઓ કેટલો મસ્ત આમ ફિટિંગવાળો આમ હશે ને રોલ તમારો વાળેલો, તો એકદમ સરસ બધાય તમને રોટલાના જે એકદમ સર્કલના લેયર દેખાશે. જુઓ કેટલા મસ્ત દેખાય છે. આવી રીતે બધું દોરાથી આપણે કટિંગ કરી લેવાનું છે. આ મીઠાઈ તમે ઉનાળો હોય ત્યારે 2 દિવસ બહાર રાખી શકો, શિયાળો હોય ત્યારે 1 વીક, અને ફ્રીજમાં તમે મહિનો સ્ટોર કરી શકો છો. અને જુઓ, રોલ ટાઈટ વાળ્યો હોય ને તો એકદમ પરફેક્ટ તમારો રોલ ટાઈટ રેડી થશે, એટલે મીઠાઈ એકદમ પરફેક્ટ બનશે. અને મેરેજ કરતી બહેનોને ખાસ કે તમે જ્યારે બનાવીને મીઠાઈ ઘરે લઈ જશો ને ત્યારે તમારા સાસરિયા વખાણ કરતા નહીં થાકે, તો જરૂરથી બનાવજો. અમે એક બીજો પણ શેપ આપ્યો છે, પરંતુ આ શેપમાં મારે તમને એક નવીન જ મીઠાઈ આપી છે, તો એના માટે તમારે થોડી રાહ જોવી પડશે. મેં મારા ઘરના જ મેરેજ માટે બોક્સ પેક કરાવ્યું ત્યારે 1500 રૂપિયાના કિલોની મીઠાઈ, અને મેં ઘરે બનાવીને તો 800 રૂપિયામાં બની ગઈ. બોલો, વિચાર કરો ફ્રેન્ડ્સ. એટલે ઘરે બનાવજો, એકદમ પરફેક્ટ રેસીપી છે. અને રેસીપી ફ્રેન્ડ્સ ગમી હોય તો લાઇક અને શેર કરજો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હું ફરીથી આવી એક નવી રેસીપી લઈને તમારી સાથે હાજર થઈ જઈશ. તો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.